नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી। આપણો ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ વાકિયા। મહત્વના અને ચોંકાવનારા સમાચાર, કારણ કે ભર શિયાળે માવઠું જામવાનું છે। 4 દિવસ બાદ ગુજરાતના ધરતી પુત્રો પર આફત આવવાની છે। અણધારી આફતને લઈને ગરમ વસ્ત્રોની સાથે રેઇનકોટ પર કાઢી રાખવો પડશે। 4 દિવસ બાદ અણધારી આફત, ભર શિયાળે માવઠાના એન્ટ્રીની આગાહી। कया कया विस्तार में मेघराजा बनशे महाविलन, हवामान विभाग ने अंबालाल नी चिंताजनक आगाही। हजू तो मांड कड़कड़ती ठंडी नी शुरुआत थई छे, हजू तो रवि पाकनु वावेतर थयु छे, त्यारे ज फरी एक वार भर शियाळे मावठू एंट्री मारवा आतुर बन्यु छे। शियाळामां ठंडी नी राह जोता खेडूतोनी ठंडी तो नहीं पण आफतरूपी वरसाद मळशे। 4 दिवस बाद गुजरातना माथे अणधारी आफत आवी रही छे। गुजरात में फरी एक बार कमोसमी वरसाद की आगाही हवामान विभागे करी है। ठंडी चमकारा वच्चे कमोसमी वरसाद पड़े। हवामान विभाग ना कहवा प्रमाण 4 दिवस बाद पड़ी शके छे कमोसमी वरसाद। 25-26 नवेम्बरे सामान्य थी मध्यम वरसाद की आगाही। सौराष्ट्र में मावठू बगाड़ी शके छे मजा। वरसाद बाद वच्चे भेजनु प्रमाण। बीजी तरफ हवामान निष्णात अंबालाल पटेले पण खेडूतो चिंता वधी जाय तेवी आगाही करी छे। अंबालाल पटेले आगाही करी छे कि शियाळामां स्वेटर साथे छत्री अने रेनकोट पण तैयार राखजो। गुजरातमां 4 दिवस बाद वातावरण पलटाशे, जेनी असर दक्षिण गुजरातमां जोवा मळशे। 24 नवेम्बरथी डिसेम्बरनी शरूआत सुधीमां भारे वरसादनी आगाही करवामां आवी छे। त्यारे कया कया विस्तारमां मावठू आफत बनीने त्राटकशे तेनी वात करीए तो दक्षिण गुजरातमां भारे वरसाद पड़ी शके। सूरत, आहवा, डांग, वलसाड, वापी, उदवाड़ा, धरमपुर, सेलवासमां पड़ी शके। उत्तर गुजरात में पण मावठू। 5 डिसेम्बर थी गुजरात में आवशे वादळवायु। अमदावाद, गांधीनगर में आवशे वावाझोडू। महेसाणा, पालनपुर, बनासकांठा में पण थशे असर। सौराष्ट्रना अमुक भागों में वरसाद पड़शे। कच्छना अमुक शहरों में वरसाद आवशे। सौराष्ट्रना केटलाक शहरों में आवशे वादळवायु। दक्षिण गुजरात भागों में भारी वरसाद थवानी शक्यता रहे। तारीख 24-11 थी तारीख डिसेम्बर की शुरुआत सुधी में तो भारी वरसाद थशे। राज्यना मोटा भागना विस्तारों में शियाळानी मौसम पूरबहार में खीली उठी है। हवे कड़कड़ती ठंडी ठरवा माटे पण तैयार रहेजो। राज्य में अंते शियाळानो प्रारंभ थई गयो छे। मोटा भागना शहरों में ठंडी तेनु असली स्वरूप देखाड़वा लागी छे। तापमानो पारो अचानक गगड़ी गयो छे। लोकोने गरम वस्त्रो पहेरवानी फरज पड़ी रही छे। सुसवाटा मारता पवनना कारणे लोको ठूठवाई गया छे। रात्रे रोड पर सन्नाटो छवाई जाय छे। राज्य में 13 डिग्री तापमान साथे नलिया सौथी ठंडू रह्यु छे, ज्यारे 5 शहर में 20 डिग्री थी नीचे तापमान रह्यु। अमरेली में 16.7 डिग्री नोंधायु लघुत्तम तापमान। गांधीनगर अने डीसामा 19 डिग्री तापमान। अमदावादमां 20.8 डिग्रीए पारो पहोंच्यो। वडोदरा अने डीसामा 17 डिग्रीए पहोंच्यो पारो। राज्यमां ठंडीनो पारो 2-3 डिग्री तापमान घट्यो छे। आखो दिवस वातावरणमां ठंडी रहती होवाथी लोकोने गरम वस्त्रो पहेरवा पड़ी रह्या छे। रात्रिना बजारो वहेला सुमसाम बनी जाय छे, तो सवारे पण बजारो मोड़ा खुली रह्या छे। ठंडीना कारणे जनजीवन थीजी गयुं छे, त्यारे हवे ठंडी तेनुं ओरिजिनल स्वरूप देखाड़शे। डिसेम्बरनी शुरुआतमां वातावरणमां पलटो आवशे, जेना कारणे देशना उत्तरीय प्रदेशोमां भारी हिमवर्षा थशे। आ हिमवर्षाना कारणे राज्यमां ठंडीनुं प्रमाण वधशे। अंबालाल पटेले आगाही करी छे कि डिसेम्बरथी जान्युआरी सुधी हाड थीजवती ठंडी पड़शे। बीजी बाजु राजकोटना लोधिकामां गाढ धुम्मस छवायो। ग्राम्य विस्तारमां झाकर साथे ठंडीनो चमकारो जोवा मळ्यो। धुम्मस झाकर साथे ठंडीनो अनुभव थयो। सवारथी गाढ धुम्मस छवाતા ખેડૂતોને શિયાળુ પાકમાં ફાયદો થઈ શકે। ઘઉં, જીરા, લસણ સહિતના શિયાળુ પાકમાં ફાયદો થઈ શકે। લવિંગજી ખાવા માટે થઈને બાકડ્યા, રાધનપુરમાં ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં જંગે ચડ્યા। રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર લાલઘુમ થયા હોય એવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે। લવિંગજી ઠાકોર અને તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય જયંતી ઠાકોર વચ્ચે બોલાચાલી થઈ। લવિંગજી ઠાકોર વિડીયોમાં મહેરબાની કર, મહેરબાની કર એવું કહેતા સંભળાઈ રહ્યા છે। દાવો કરાઈ રહ્યો છે કે પાટણના રાધનપુરમાં ભાજપનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં જમવાની બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ। મહેમાનો વહેલા જમવા બેસી જતા આ બોલાચાલી થઈ હોવાનો દાવો કરાઈ રહ્યો છે। જો કે સમગ્ર મામલો ઉગ્ર બને એ પહેલા જ અન્ય આગેવાનો અને કાર્યકરોએ તેઓને પાછા વાળી દીધા।
લવિંગજીનો પિત્તો કેમ ગયો એની સત્તાવાર કોઈ પુષ્ટિ થઈ નથી, પરંતુ સોશિયલ મીડિયામાં દાવો કરાઈ રહ્યો છે કે ઝઘડાનું કારણ જમવાની બાબત છે. ગરીબ મહિલાને એક મહિના સુધી ધક્કા ખવડાવનાર તલાટી મંત્રીને દેવસિંહે જાહેરમાં ઉતરો દીધો, કલેક્ટરને પણ લીધા આડે હાથ, જુઓ દેવસિંહના તેવર. નર્મદા જિલ્લામાં કામચોર તલાટી મંત્રી અને કલેક્ટરને મંત્રીજીએ ઉતરો લીધો. થયું એવું કે નર્મદા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં દેવસિંહ ચૌહાણ પહોંચ્યા હતા. અહીં એક મહિલાએ એક મહિનાથી આવકનો દાખલો તલાટી મંત્રીને આપતા ન હોવાની ફરિયાદ કરી. ગરીબ મહિલાની વાત સાંભળી કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણ ધુઆપુહા થઈ ગયા. જાહેર સભા સંબોધતી વખતે જ ટંકારી ગામે દેવસિંહ ચૌહાણ તલાટી મંત્રી અને કલેક્ટર પર બરાબર ના ગુસ્સે થયા અને બગડ્યા હતા. જાહેર સભામાં મહિલાએ એક મહિનાથી આવકનો દાખલો ન મળતા મુદ્દે તલાટીની ઢીલી કામગીરીને લઈને ગુસ્સે થયા, આકરા અંદાજમાં ઠપકો આપ્યો, સાથે જ કલેક્ટરને પણ નિયમિત ફોલોઅપ લેવા માટે ટકોર કરી. મંત્રીએ જાહેર મંચ પરથી કલેક્ટરને કહ્યું કે ફોલોઅપ લો છો કે નહીં. આ સાથે યાત્રા માટે આવેલ રથનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે પણ દેવસિંહે કલેક્ટરને આદેશ કર્યો. તેમણે કહ્યું કે બે દિવસથી ફરું છું પણ રથમાં બતાવતી ફિલ્મ બરાબર ચાલતી નથી. મીનાબેન માછીને દાખલો આપવાની જવાબદારી કોની? એ મહિના સુધી આટા મારે ત્યારે આપશું? તૈયાર છે તો હું સમજું છું આ સરકારી જવાબ છે. ભાઈ સરકારી જવાબ મારે નથી સાંભળવો. ગરીબની અંદર તમારે લાગણી નથી. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં શરૂ થઈ ગયો ભરતી મેળો. બનાસકાંઠાના કાંકરેજ કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો શરૂ થઈ ગયો છે. પાર્ટી બદલુઓની જાણે મોસમ આવી ગઈ હોય તેમ ફરી એકવાર ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસમાં તૂટવાનો સિલસિલો શરૂ થયો છે. બનાસકાંઠાના કાંકરેજ કોંગ્રેસમાં ભંગાણ થયું છે. તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખે કોંગ્રેસનો હાથ છોડ્યો. ઉપપ્રમુખ હાર્દિક દેસાઈએ હાથ છોડી કેસરિયા કર્યા. સવારે સોશિયલ મીડિયામાં કોંગ્રેસ પ્રાથમિક સભ્ય પદથી રાજીનામું આપ્યું. બાદમાં રાજ્યસભા સાંસદ બાબુ દેસાઈના સ્નેહ સંમેલનમાં કેસરિયા કર્યા. હાર્દિક દેસાઈએ 21 કાર્યકર્તાઓ સાથે ધારણ કર્યો ખીસર્યો. સાંસદ પરબત પટેલ, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ધારાસભ્ય માવજી દેસાઈ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ તેમને આવકાર્યા. હાર્દિક દેસાઈ અગાઉ જિલ્લા સેવાદળના અધ્યક્ષ તરીકે પણ કામ કરી ચૂક્યા છે. શહેરા તાલુકા અને ભાજપ દ્વારા ધારાસભ્ય જેઠાભાઈની અધ્યક્ષતામાં ડોકવા ખાતે કોંગ્રેસના 400 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. કોંગ્રેસમાંથી અંદાજિત 400 ઉપરાંત કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ જિલ્લા ભાજપ પ્રમુખ મહામંત્રી સહિતની ઉપસ્થિતિમાં ધારણ કર્યો હતો. લોકસભાની ચૂંટણી પહેલા ઉત્તર ગુજરાતનું રાજકારણ ગરમાયું. દિયોદરના ધારાસભ્ય કેશવસિંહ ચૌહાણે કર્યું શક્તિ પ્રદર્શન. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ તમામ પક્ષો સક્રિય થઈ ગયા છે, ત્યારે ઉત્તર ગુજરાતના રાજકારણમાં હલચલ શરૂ થઈ ગઈ છે. ભર શિયાળે ઉત્તર ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. લોકસભાની ચૂંટણી માટે સ્થાનિક કક્ષાએથી પણ તૈયારીઓ આરંભાઈ છે. બનાસકાંઠાના દિયોદર ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણના વતન મોજરૂ જૂનામાં સ્નેહ મિલન કાર્યક્રમના નામે શક્તિ પ્રદર્શન કર્યું. ભાજપ નેતા રજની પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને જંગી બહુમતીથી જીતાડવા માટે હાંકલ કરાઈ. આ કાર્યક્રમમાં સાંસદ પરબત પટેલ અને ભાજપના ધારાસભ્ય, નેતાઓ અને આગેવાનો પણ જોડાયા હતા. નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજીને શક્તિ પ્રદર્શન કરાયું હોવાની ચર્ચા ઉઠી હતી, જોકે ધારાસભ્યએ આ વાત અંગે પણ ખુલાસો કર્યો. સુરતના ઉધનાના ધારાસભ્યએ લોકસભામાં ભાજપ જીતે તેના માટે પ્રાર્થના કરી. 400 બેઠક જીતે તો 400 ડબ્બા ઘીની સુખડી ધરાવવાની માનતા માની. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ જ બાકી છે, ત્યારે ભાજપ 2024માં લોકસભાની ચૂંટણીમાં 400થી વધુ બેઠક જીતે તેવી માનતા ભાજપના ધારાસભ્યએ માની છે. વિધાનસભાની ચૂંટણીમાં જીતનો સંકલ્પ પૂર્ણ થયા બાદ હવે લોકસભાની ચૂંટણીમાં 400+ બેઠકોની જીતનો સંકલ્પ કરાયો છે. સુરતના ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલે વિધાનસભા બાદ હવે લોકસભાની ચૂંટણી માટે સંકલ્પ કરીને સુખડી પ્રસાદના વિતરણની જાહેરાત કરી છે. સુરતના ઉધનાના ધારાસભ્યએ સંકલ્પ કર્યો છે કે જો લોકસભા ચૂંટણીમાં 400થી વધુ બેઠક આવશે તો તેટલા જ ઘીના ડબ્બાનો સુખડીનો પ્રસાદ ચડાવશે. મહેસાણાના વડનગર તાલુકાના મલેકપુર વડ ખાતે ભૈરવદાદા મંદિરમાં આ સુખડીનો પ્રસાદ ચડાવાશે અને આસપાસના ગામોના રહીશોને વહેંચાશે. આ સંકલ્પ સમયે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સહિત મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. અગાઉ વિધાનસભાની ચૂંટણીમાં જીતના સંકલ્પની માનતા પણ ભૈરવદાદાના મંદિરે પૂર્ણ કરાઈ હતી, જેમાં ઉધનાના ધારાસભ્ય મનુભાઈએ વિધાનસભાની ચૂંટણી પહેલા સંકલ્પ કર્યો હતો કે ચૂંટણીમાં જેટલી બેઠકો આવશે તેટલા ડબ્બા ઘીની સુખડીનો પ્રસાદ મંદિરમાં અર્પણ કરશે. ચૂંટણી પ્રચારમાં ભાજપની 156 બેઠક મળતા પાટીલ સહિત આગેવાનોની હાજરીમાં મંદિરમાં 156 ડબ્બા ઘીની સુખડીનો પ્રસાદ અર્પણ કરાયો હતો અને સંકલ્પ પૂર્તિ કરાઈ હતી.
જૂનાગઢમાં પરિક્રમા પહેલા જ સાધુ સમાજમાં જબરો આક્રોશ, પરિક્રમાના ઉદઘાટનના બહિષ્કારની સાધુની ચીમકી. જૂનાગઢમાં પરિક્રમા પહેલા જ સાધુ સંતોમાં નારાજગી જોવા મળી રહી છે. આ સાથે જ વહીવટી તંત્ર અને પદાધિકારીઓ સામે આક્રોશ પણ વ્યક્ત કરાયા છે. પરિક્રમા પહેલા આ નારાજગી ચર્ચાનો વિષય બન્યો છે. દાતારની ભૂમિ ગિરનારમાં કારતક સુદ 11 ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ થતો હોય છે. ગિરનારની લીલી પરિક્રમાને શરૂ થવાને આરે હવે 4 દિવસ રહ્યા છે, ત્યારે સાધુ સંતો દ્વારા પરિક્રમા દરમિયાન શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ના પડે તેને લઈને 36 કિલોમીટરના પરિક્રમા રૂટ પર નિરીક્ષણ કરવામાં આવ્યું. નિરીક્ષણ કરીને સાધુ સંતોએ પરિક્રમા રૂટ પર જરૂરી વ્યવસ્થાઓ કરવા સૂચન કર્યા છે. સાથે તંત્રની કામગીરીને પણ સાધુ સંતોએ બિરદાવી તો સ્થાનિક સાધુ સંતોએ વ્યક્ત કર્યો આક્રોશ. પરિક્રમા ઉદઘાટનનો સંતોએ કર્યો વિરોધ. પરિક્રમા ઉદઘાટન સમારોહમાં સામેલ નહીં થાય, સનાતન ધર્મની પરંપરાઓ તૂટી રહી હોવાનો આક્ષેપ. સંતોએ તંત્ર પર આક્ષેપ કરતા કહ્યું કે જૂનાગઢના ભ્રષ્ટ રાજકારણીઓ સાધુ સંતોને છંછેડી રહ્યા છે. વધુમાં સંતોએ કહ્યું કે સ્થાનિક વેપારીઓની તકલીફો સાંભળવી જોઈએ. રાજ્યમાં રખડતા ઢોર માનવ પક્ષી બન્યા. મહેસાણામાં 2 આંકલાએ ઉપાડો લીધો, ગામ આખું ધંધે લાગ્યું. રાજ્યમાં રખડતા ઢોર અને શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. અમદાવાદમાં રખડતા શ્વાન માનવ પક્ષી બન્યા બાદ હવે મહેસાણામાં 2 આંકલાઓએ આખા ગામને ધંધે લગાડ્યું. મહેસાણાના દીદિયાસણમાં આંકલાને લીધે સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા. રસ્તા પર રખડતા ઢોરે યુદ્ધ કરતા લોકોમાં ભય છવાયો. મહેસાણાના દીદિયાસણ ગામમાં આંકલાનો આતંક જોવા મળ્યો. રસ્તા પર રખડતા 2 આંકલા વચ્ચે યુદ્ધનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આંકલાઓના જોરદાર યુદ્ધને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. 2 આંકલા સામસામે યુદ્ધ કરતા રોડ સાઈડમાં પડેલ 2 બાઇકને અડફેટી લીધા, જેના કારણે વાહનોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો. મહત્વનું છે કે અગાઉ પણ અનેક વાર આંકલાઓનો આતંક જોવા મળ્યો છે, ત્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવશે તે સવાલ નગરજનોને સતાવી રહ્યો છે. લોકો આંકલાઓના આતંકથી કાયમી છુટકારો મળે તેવી માંગ કરી રહ્યા છે, કારણ કે આંકલાઓ ગમે ત્યારે મોટી આફત સર્જી શકે છે. બીજી બાજુ માત્ર મહેસાણા જ નહીં, રાજ્યના અન્ય શહેરોમાં પણ ઢોરના આતંકને લીધે લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. માત્ર ઢોર જ નહીં, રખડતા શ્વાન પણ દિવસે ને દિવસે ત્રાસ વર્તાવી રહ્યા છે. 2 દિવસ પહેલા અમદાવાદમાં એવા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા જેને જોઈએ આંખો પહોળી થઈ જાય. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં માત્ર 14 માસના બાળક પર રખડતા શ્વાને એટલો ક્રૂર હુમલો કર્યો કે કોઈ પણ માણસનું હૃદય કંપી ઉઠે. તંત્રના ભાપે પાટણના ખેડૂતોની મહેનતનું ધોવાણ થઈ ગયું. ખેતરોના ખેદાન મેદાનના આ દ્રશ્યનું કારણ છે તંત્રની બેદરકારી. ખેતરોમાં ખેડૂતોની મહેનતનું ધોવાણ ના પાપી છે આ ભ્રષ્ટાચારીઓ. ખેતરો નદી બની ગયા તેનું કારણ છે મજબૂત ભ્રષ્ટાચાર. જી હા, પાટણના સાંતલપુર તાલુકાના ખેડૂતોએ રવિ સિઝનની હજુ તો શરૂઆત કરી હતી, હજુ તો ખેતરમાં પાકનું વાવેતર કર્યું હતું, મહેનતનું ફળ મળવાનું હજુ બાકી હતું. ત્યાં જ ભ્રષ્ટાચારીઓ અન્નદાતા પર આફતની જેમ તૂટી પડ્યા. સાંતલપુર તાલુકામાંથી પસાર થતી કેનાલમાં 2 અલગ અલગ જગ્યાએ ભ્રષ્ટાચાર રૂપી ગાબડા પડતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો. નર્મદા કેનાલનું દસમસતું પાણી ખેતરોમાં ઘૂસી જતા તબાહી મચી ગઈ. ખેતરો ખેદાન મેદાન થઈ ગયા. ડાંભી, ઉનરોડ અને મઢુતરા ગામે કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને ફરી એકવાર વાવેતર કરવાની ફરજ પડી છે. માત્ર એક ખેતર નહીં પરંતુ કેનાલની આસપાસના ખેતરો જાણે નદી બની ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ત્યારે અન્નદાતાની એક જ માંગ છે કે તંત્ર જો મદદ ન કરી શકે તો કઈ નહીં, પરંતુ આફત બનીને તો ન ત્રાટકો. તમારા પાપનો ભોગ દર વખતે ખેડૂતો જ કેમ બને છે? ત્યારે નબળું કામ અને મજબૂત ભ્રષ્ટાચાર પર ક્યારે લાગશે લગામ તે મોટો સવાલ છે. ટોલ મુક્તિની માંગ સાથે બનાસકાંઠામાં કિસાન સંઘ આક્રમક મૂડમાં આવ્યો. આ વિરોધ, આ વંટોળ, આ આક્રોશ, આ ધરણાનું કારણ છે ટોલ ટેક્સની ઝંઝટ. પાલનપુર નજીક ખેમાણા ટોલ ટેક્સ પર સ્થાનિક વાહનોના વસૂલાત ટેક્સને લઈ અમીરગઢ કિસાન સંઘ આક્રમક મૂડમાં આવી ગયો. ટેક્સ મુક્તિની માંગ સાથે ઇકબાલગઢમાં મોટી સંખ્યામાં ખેડૂતો સહિત ટેક્સ પીડિત વાહન ચાલકો એકઠા થયા. જો ટેક્સ મુક્તિની માંગ ન સંતોષાય તો તંત્ર સામે લડવા અમીરગઢ કિસાન સંઘ દ્વારા રણનીતિ તૈયાર કરવામાં આવી, તેમજ અમીરગઢ કિસાન સંઘે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી. અંબાજી મંદિરમાં હવે ટચસ્ટોન ફાઉન્ડેશને બનાવેલો પ્રસાદ ભક્તોને મળશે. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં મોહિની કેટરર્સે ઘીમાં ગોટાળા કર્યા બાદ પ્રસાદનો કોન્ટ્રાક્ટ બદલી દેવાયો છે. નવા વર્ષથી યાત્રાધામ અંબાજીમાં ટચસ્ટોન ફાઉન્ડેશને મોહનથાળનો પ્રસાદ બનાવવાની શરૂઆત કરી છે.
મંદિર ટ્રસ્ટ જાતે કારીગરો રાખી પ્રસાદ બનાવે તેવી માંગ કરી છે, જ્યારે મોહિની કેટરર્સ પાસેથી કોન્ટ્રાક્ટ છીનવી લેવાયો હતો. ત્યારબાદ અંબાજી મંદિરે પોતે પ્રસાદ બનાવવાની શરૂઆત કરી હતી, પણ હવે ભક્તોનો પસંદગીનો મોહનથાળનો પ્રસાદ ટચસ્ટોન ફાઉન્ડેશને બનાવ્યો છે તે મળશે. માહિતી મુજબ અગાઉ વર્ષ 2012-2017 સુધી ટચસ્ટોન ફાઉન્ડેશન અમદાવાદને અંબાજીમાં મોહનથાળ પ્રસાદ સંચાલનની કામગીરી કરેલી છે, ત્યારે યાત્રિકોને શુદ્ધ અને સાત્વિક પ્રસાદ મળી રહેશે તેવી લોકોને આશા છે. તેમણે જણાવી દઈએ કે અંબાજી મંદિરમાં ભક્તોને ચીકી અને મોહનથાળનો પ્રસાદ આપવામાં આવે છે. દર વર્ષે માત્ર મોહનથાળના પ્રસાદનું ટર્નઓવર 25 કરોડ જેટલું હોવાનું માનવામાં આવે છે. અમરેલીના રાજુલાના ગામડાઓમાં સાવજોના આટા ફેરાથી ફેલાઈ દહેશત. જંગલ છોડી ગામડાઓ અને શહેર તરફ આગળ વધી રહ્યા છે. છેક શહેરના સીમાડાઓ સુધી ડાલામથાઓની ગર્જના સંભળાવા લાગી છે, જેને લઈ અમરેલી, રાજુલા, સાવરકુંડલાના ગામડાઓમાં દહેશત ફેલાવી છે. ગામમાં ઘૂસી લોકોના પશુઓને શિકાર બનાવતા ડર ફેલાયો છે, ત્યારે ફરી એકવાર અમરેલીના રાજુલાના કોવાયા ગામ નજીક સિંહે પશુનો શિકાર કર્યો, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કોવાયા ગામ નજીક એક કંપનીના ગેટ પાસેનો આ વિડીયો છે, જેમાં સિંહ એક પશુનો શિકાર કરીને દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. સાયલન્ટ કિલરના કહેર વચ્ચે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓના જીવ બચાવવા કરી નવી પહેલ. સ્પોર્ટ્સ સંકુલ સતર્ક. નાનાથી મોટા લોકોમાં જે રીતે ધડાધડ હાર્ટ એટેક આવી રહ્યા છે તેને લઈને હાહાકાર મચી ગયો છે. હાર્ટ એટેક હવે કિલર સાબિત થઈ રહ્યો છે. ખાસ કરીને ક્રિકેટ કે અન્ય રમત રમતા રમતા યુવાનોને એટેક વધુ આવી રહ્યા છે, ત્યારે હાર્ટ એટેકના વધતા પ્રમાણને લઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સતર્ક બન્યું છે. યુનિવર્સિટીએ મહત્વનો નિર્ણય કર્યો છે. હાલમાં બાસ્કેટબોલ, ટેનિસ, સ્વિમિંગ સહિતની રમતોના સ્થળે હાર્ટ એટેકથી બચવાના ચેતવણીરૂપ પોસ્ટરો લગાવ્યા છે, જેમાં સ્પષ્ટ લખ્યું છે કે રમતગમતની ટ્રેનિંગ માટે આવનાર વ્યક્તિને જો હૃદયને લગતી અથવા અન્ય કોઈ બીમારી હોય તો તેવી વ્યક્તિએ રમતગમતની ટ્રેનિંગ લેવી નહીં, તેમજ ફિટનેસ અંગેનું ડોક્ટરનું સર્ટિફિકેટ જે તે રમતના કોચને રજૂ કરવું, અન્યથા સંબંધિત વ્યક્તિની જવાબદારી રહેશે. નોંધનીય છે કે 2 દિવસ પહેલા અગાઉ રાજકોટમાં 15 વર્ષની સગીર પૂજન ઠુમ્મર નામના વ્યક્તિનું હૃદયરોગના હુમલાના કારણે મોત થયું હતું, જે બાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ આ નિર્ણય લીધો છે. રાજકોટ પંથકના કપાસનું વાવેતર કરતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. રાજકોટ પંથકના ખેડૂતોને કપાસનું વાવેતર કરી પસ્તાવાનો વારો આવ્યો છે. રાજકોટમાં કપાસ ખેડૂતોને રાતા પાણીએ રોડાવે છે. કપાસનો ખર્ચ માથે પડ્યો છે. હોશે હોશે ખેડૂતો મહા મહેનતે કપાસ ઉગાડી યાર્ડ સુધી લઈને તો આવ્યા, પરંતુ ભાવ સાંભળીને લાલ લાલ થઈ ગયા. ગત વર્ષની સરખામણીમાં ભાવ ઓછો મળતા જગતનો તાત નિરાશ થયો છે. ગત વર્ષ કરતાં 400 રૂપિયા ભાવ ઓછો મળતો હોવાની ખેડૂતોની ફરિયાદ છે. હાલ ખેડૂતોને એક મણ કપાસનો ભાવ 1400 રૂપિયા મળી રહ્યો છે, જે ગત વર્ષે 1800 રૂપિયા હતો. ખેડૂતોનું કહેવું છે કે તેમને બિયારણ અને મજૂરીનો ખર્ચ પણ માથે પડી રહ્યો છે. તો બીજી તરફ કપાસના ભાવમાં ઘટાડો થયો હોવાનું બીડી માર્કેટિંગ યાર્ડના ચેરમેન પણ સ્વીકારી રહ્યા છે. દિવાળી વેકેશનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓ માટે બન્યું હોટ ફેવરિટ ડેસ્ટિનેશન. જો ઓછા બજેટમાં ધરતી પર સ્વર્ગનો અહેસાસ કરવા માંગતા હોય તો પહોંચી જાઓ નર્મદાના કેવડિયા ખાતે. કેવડિયા પહોંચ્યા બાદ તમારો જમ્મુ કાશ્મીર જવાનો ધક્કો બચી જશે. કેવડિયામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલતા રજામાં પ્રવાસીઓનું હોટ ફેવરિટ ડેસ્ટિનેશન બન્યું. દિવાળી વેકેશન સ્ટેચ્યુ ઓફ યુનિટીને ફળ્યું છે. રજામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા સ્ટેચ્યુ ઓફ યુનિટીની તિજોરી છલકાઈ ગઈ. એમાં પણ કેવડિયા કોલોનીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બાદ જંગલ સફારી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેમાં દેશ વિદેશના પ્રાણીઓને નિહાળવાનો મોકો મળે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલ જંગલ સફારીનો વિસ્તાર 375 એકરમાં પથરાયેલો છે. જંગલ સફારીમાં દર વર્ષે એક પછી એક નવા આકર્ષણો ઉમેરવામાં આવી રહ્યા છે, જેને લઈને પ્રવાસીઓને દર વર્ષે જંગલ સફારી જોવા આવવાનું ગમે છે. તાજેતરમાં જ પ્રવાસીઓ માટે વિશાળ ડોમમાં સ્નેક હાઉસ બનાવવામાં આવ્યું હતું. દિવાળી વેકેશનમાં 10 દિવસમાં 1 લાખ કરતા વધુ પ્રવાસીઓએ જંગલ સફારી પાર્કની મુલાકાત લીધી હતી, તો અત્યાર સુધીમાં 1.5 કરોડ કરતા પણ વધુ પ્રવાસીઓ કેવડિયાની મુલાકાત લઈ ચૂક્યા છે. મોરબીના સ્મશાન ગૃહમાં લાકડા ખૂટી પડતા કલાકો સુધી મૃતદેહ રજળી પડ્યો. મોરબીના હળવદમાં સ્મશાનગૃહમાં લાકડાના અભાવે મૃતદેહ રજળ્યો હોવાની ઘટના જોવા મળી. સ્મશાનગૃહમાં લાકડા ન હોવાથી મૃતદેહ લઈને આવેલા ડાઘુઓ પરેશાન થયા. બાદમાં મૃતકોના સ્વજનોએ પોતાની રીતે લાકડા લાવીને અંતિમ સંસ્કાર કર્યા. હળવદના સ્મશાનગૃહમાં લાકડાના અભાવે અંતિમ સંસ્કારમાં વેઇટિંગ જોવા મળી રહ્યું છે. આ અંગે નગરપાલિકામાં અનેક રજૂઆતો કર્યા છતાં નિરાકરણ ન આવતા શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેથી અવારનવાર મૃતદેહો રજળી રહ્યા છે. સ્ટેડિયમમાં વિરાટ કોહલી સુધી પહોંચેલા ચાહકને લઈને ગાંધીનગર સુધી પડ્યા પડઘા. શરૂ થયો તપાસનો ધમધમાટ. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાયેલી વર્લ્ડ કપની ફાઇનલ મેચમાં સુરક્ષામાં મોટી ચૂક રહી ગઈ હતી,
ચાલુ મેચમાં એક પેલેસ્ટાઈન સપોર્ટર પીચ સુધી પહોંચી વિરાટ કોહલીને ભેટી પડ્યો હતો. બાદમાં સુરક્ષા કર્મીઓએ આ યુવકને ઝડપી ચાંદખેડા પોલીસને સોંપ્યો. ચાંદખેડા પોલીસે આ અંગે ગુનો નોંધ્યો. જોકે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રહી ગયેલી ચૂકને લઈને એક્શનમાં આવ્યા. તેઓએ પોલીસ પાસે આ અંગેનો રિપોર્ટ માંગ્યો, તેમજ પોલીસ અધિકારીઓને પણ બોલાવ્યા છે. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ પ્રમાણે એક PSI સહિત 16 પોલીસ કર્મચારીઓ હોવા છતાં આ વિદેશી યુવક તેમને ધક્કો મારીને 7 ફૂટની જાળી કૂદીને મેચની વચ્ચે પીચ સુધી પહોંચી ગયો હોવાની નોંધ લીધી છે. DGP વિકાસ સહાય સહિત 9 પોલીસ અધિકારીઓની બેઠક બોલાવાય. ગાંધીનગર ખાતેની બેઠકમાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક પણ હાજર રહ્યા. ગ્રાઉન્ડ સુધી પહોંચેલા આ વિરાટ કોહલીના ચાહકનું નામ છે વેન જોન્સન અને સિડનીનો રહેવાસી છે. સાથે તેણે પોતે વિરાટ કોહલીનો ફેન હોવાથી આવું કર્યું હોવાનું તપાસમાં જણાવ્યું છે. સ્ટેડિયમમાં અંદર પ્રવેશ્યા બાદ તેણે પેલેસ્ટાઈનને સમર્થન અને લખાણવાળું ટી શર્ટ પહેરી લીધું હતું. વર્લ્ડ કપ જીત્યા બાદ ઓસ્ટ્રેલિયાના કેપ્ટને રિવરફ્રન્ટ પર કરાવ્યું ફોટોશૂટ. બંને ટીમ અમદાવાદથી થઈ રવાના. ક્રિકેટ વર્લ્ડ કપ 2023ની ટ્રોફી જીત્યા બાદ ઓસ્ટ્રેલિયાની ટીમના કેપ્ટન પેટ કમિન્સ આજે વર્લ્ડ કપ ટ્રોફી સાથે ફોટોશૂટ કરવા માટે સાબરમતી રિવરફ્રન્ટ અને અટલ ફૂટ ઓવરબ્રિજ ખાતે પહોંચ્યા. સાબરમતી રિવરફ્રન્ટ પર રિવર ક્રુઝની તેમણે મુલાકાત લીધી. રિવર ક્રુઝમાં તેમણે 1 કલાક સમય ગાળ્યો હતો. રિવર ક્રુઝ પરથી સાબરમતી નદી અને અટલ ફૂટ ઓવરબ્રિજનો નજારો જોતા જ બોલી ઉઠ્યા હતા કે વન્ડરફુલ પ્લેસ. બીજી બાજુ વર્લ્ડ કપ પૂર્ણ થતાં ક્રિકેટર રોહિત શર્મા, વિરાટ કોહલી પોતાના પરિવાર સાથે અમદાવાદથી રવાના થયા. સાથે આખી ટીમ પણ અમદાવાદથી રવાના થઈ. ત્યારે હોટલ બહાર એકત્ર થયેલા ફેન્સે ટીમ ઇન્ડિયાના સમર્થનમાં નારા લગાવ્યા. સુરતમાં પેટ્રોલ ચોરી કરવા ગયેલા ચોરને ધરમ કરતા ધાડ પડી. સિગરેટની ચિંગારીથી 19 વાહન સ્વાહા થઈ ગયા. સુરતના ઉધનાના તરણકુંડ પાસે આવેલા અક્ષરકુંજ એપાર્ટમેન્ટમાં પાર્ક કરેલા 19 જેટલા વાહનોમાં નવા વર્ષની રાત્રિના આગની ઘટના બનવા પામી, જેમાં ઉધના પોલીસે CCTV ફૂટેજના આધારે ગુનાનો ભેદ ઉકેલી કાઢી સગીર સહિત 3 આરોપીની ધરપકડ કરી છે. શરૂઆતમાં આગ ફટાકડાના કારણે લાગી હોવાનું અનુમાન હતું. જોકે પોલીસે CCTV તપાસતા કેટલાક શકમંદો CCTVમાં કેદ થયા. ઉધના પોલીસે અલગ અલગ ટીમ બનાવીને 3 આરોપીઓને દબોચી લીધા. પૂછપરછમાં વાહનમાંથી પેટ્રોલ ચોરી કરવા જતા આગની ઘટના બની હોવાનું જાણવા મળ્યું. 3માંથી 1 આરોપીના હાથમાં સિગરેટ હતી, જેની ચિંગારીથી ભડકો થયો. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરતા આખા ફ્લેટમાં પ્રસરી ગઈ. પોલીસે હાલ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. જે દરમિયાન ઝડપાયેલા આયુષ કુશવાહ સામે અગાઉ ઉધનામાં 2 અને ઉમરા પોલીસ મથકમાં 1 ગુનો નોંધાયેલો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે હાલ તો પોલીસે આ 3 આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ ઉધના પોલીસને હાથ ધરી છે. રાજકોટ શહેરના બાળકો છે કુપોષિત. કુપોષિત બાળકોના ચોંકાવનારા આંકડા સામે આવ્યા. રાજકોટ શહેરના બાળકો છે કુપોષિત. કુપોષણ મુક્ત ગુજરાતના દાવા વચ્ચે કુપોષિત બાળકોના ચોંકાવનારા આંકડા જોવા મળ્યા. માત્ર રાજકોટમાં જ 700 જેટલા બાળકો કુપોષિત હોવાનો ખુલાસો થયો. RMCના જનરલ બોર્ડમાં ચર્ચા દરમિયાન આ આંકડા સામે આવ્યા. બોર્ડમાં આંગણવાડી બાળકોમાં કુપોષણ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આંગણવાડીમાં સાફ સફાઈ અને પીવાના સ્વચ્છ પાણીને લઈને ભાજપના કોર્પોરેટરે સવાલ કર્યા, ત્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને આંગણવાડીની સ્થિતિ સુધરશે તેવો દાવો કર્યો. બોર્ડ દરમિયાન પ્રતિનિધિઓએ પોતાના મોબાઈલ લોકરમાં જમા કરાવ્યા. મેયર નૈનાબેન પીટડીયાએ સ્ટેન્ડિંગ અને સંકલનની બેઠક બાદ જનરલ બોર્ડમાં પણ મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના કરો હવાઈ દર્શન. હવાઈ મુસાફરી સાથે હેલિકોપ્ટર મારફતે પુષ્પ વર્ષા થાય તેવું આયોજન. સાળંગપુરમાં કષ્ટભંજન દેવનો શતામૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે યોજાયેલ રહેલ શતામૃત મહોત્સવમાં હવાઈ મુસાફરી સાથે હેલિકોપ્ટર મારફતે પુષ્પવર્ષા થાય તેવું કરાયું છે. અનોખું આયોજન. ચાર્જ ચૂકવી હરિભક્તો પરિવાર સાથે હેલિકોપ્ટર મારફત પુષ્પવર્ષા કરી આનંદની લાગણી અનુભવી રહ્યા છે. ભાવિક ભક્તો હવાઈ સેવાનો પણ આનંદ માણી રહ્યા છે. ભક્તો શુલ્ક ચૂકવીને સહપરિવાર હેલિકોપ્ટરમાં બેસી સાળંગપુર ધામના હવાઈ માર્ગે દર્શન કરી રહ્યા છે. સાથે જ કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીની વિશાળકાય પ્રતિમાને પુષ્પવર્ષા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. હેલીપેડ પર ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સ્થળ પર તમામ ઇમરજન્સી સેવાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. શતામૃત મહોત્સવ અંતર્ગત ભાવિક ભક્તો હેલિકોપ્ટરમાં હવાઈ દર્શન અને કષ્ટભંજન દેવને પુષ્પવર્ષા કરી જીવનભરની યાદો એકઠી કરી રહ્યા છે. IPS હસમુખ પટેલના નામે વધુ એક બોગસ એકાઉન્ટ. હસમુખ પટેલે ટ્વીટ કરીને લોકોને આપી માહિતી. બોગસ એકાઉન્ટ બનાવનાર શખ્સ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ફેસબુક પર બોગસ એકાઉન્ટ બન્યું હોવાનું જોવા મળ્યું છે। બોગસ એકાઉન્ટ પરથી આવેલા મેસેજનો જવાબ ન આપવા પણ હસમુખભાઈ પટેલે અપીલ કરી છે। તેઓ ટ્વીટ કરીને કહ્યું છે કે મારા ફોટાવાળું બનાવટી ફેસબુક એકાઉન્ટ બનાવી મેસેજ મોકલવાનું ધ્યાન પર આવેલ છે, જે અંગે ગુનો દાખલ કરી કાર્યવાહી ચાલી રહી છે। આ એકાઉન્ટ પરથી કોઈ પણ મેસેજ મળે તો જવાબ આપશો નહીં। સુરતની સમાચાર, જાહેરમાં થૂકવા મામલે તંત્ર બન્યું અલગ। અત્યાર સુધીમાં 155 લોકોને ફટકાર્યો દંડ। 155 પૈકી માત્ર 40 લોકોએ જ દંડ ભર્યો છે। દંડ ભરનારને 100ના બદલે 250 દંડ। 5 દિવસમાં દંડ ન ભરનાર સામે થશે મોટી કાર્યવાહી। તો જેઓએ દંડ ભરી દીધો છે તેઓને 100 રૂપિયા, પરંતુ હવે જેઓએ દંડ નથી ભર્યો તેઓને 100 રૂપિયાના બદલે 250 રૂપિયાનો દંડ ભરવો પડશે। 5 દિવસમાં દંડ ન ભરનાર સામે થશે કોર્ટની કાર્યવાહી। પાલિકાની ટીમ ઘરે જઈને કરશે વસૂલાત। ગોંડલના મસીતાળા ગામે બે દીકરીઓ સાથે માતાનો આપઘાત કર્યો હોવાનો સમાચાર છે। કુવામાં જમ્પ લાવી માતાએ અંતિમ પગલું ભર્યું। જૂનાગઢના પાદરિયા ગામે મહિલાના લગ્ન થયા હતા। પાછલા 2 વર્ષથી પરિણીતા પિયરમાં જ માતા પિતા સાથે રહેતી હતી। 2 વર્ષ અગાઉ અગમ્ય કારણોસર તેના પતિએ પણ આપઘાત કર્યો હતો। રાજકોટના નર્સનું વેરાવળના મકાનમાંથી મૃતદેહ મળ્યો છે। કાજલ કોટડિયા નામની નર્સે રહેણાંક મકાનમાં આપઘાત કર્યો હતો। ગળે ફાંસો લગાવેલી હાલતમાં નર્સનો મૃતદેહ મળી આવ્યો છે। 15 દિવસ પહેલા મૃતકે ફ્લેટ ખરીદ્યો હતો। ઘટનાને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે। પાટણથી સમાચાર, રાધનપુરમાં ભાજપનો સ્નેહ મિલન કાર્યક્રમ। કાર્યક્રમમાં કાર્યકર્તાઓની પાંખી હાજરી। પાટણ લોકસભા પ્રભારી અશોક જોશીની ટકોર, આજનું સ્નેહ મિલન ખૂબ નાનું કહેવાય, લોકસભામાં 1 લાખની લીડ માટે મહેનત કરવી પડશે, સંગઠનના કાર્યકર્તાઓએ મહેનત કરવી પડશે। આણંદી સમાચાર, આંકલાવમાં દબાણ મુદ્દે કાર્યવાહી। વીરકુવા ચોકડી પર દબાણ હટાવવા મુખ્ય માર્ગો પર દબાણ દૂર કરાયા। 15 દિવસ પહેલા આપી હતી નોટિસ, નોટિસ છતાં દબાણ દૂર ન કરાતા કાર્યવાહી। પોલીસની હાજરીમાં તંત્ર હાથ ધરી ચૂક્યું છે કાર્યવાહી। સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં બેવડી ઋતુના કારણે રોગચાળામાં વધારો થયો છે। દિવસે ગરમી અને સવારે ઠંડીના કારણે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો છે। શરદી, તાવ, ઉધરસ, કમળો, ડેન્ગ્યુ સહિતના કેસ વધ્યા છે। શહેરની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં અંદાજે 300થી વધુ ઓપીડી નોંધાઈ રહી છે। હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે। સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ગાંજાનો જથ્થો ઝડપાયો છે। ઓલપાડ પોલીસ અને SOGએ હાથ ધરી છે સંયુક્ત કાર્યવાહી। સાયણના એવર વિલા સોસાયટીમાં હાથ ધરી હતી તપાસ। અન્ય એક ટ્રકમાં પણ તપાસ દરમિયાન ગાંજો મળી આવ્યો। પોલીસે કુલ 78,72,000ના ગાંજાનો જથ્થો કબજે લીધો છે। ગાંજાના જથ્થા અને ટ્રક મળીને કુલ 88,79,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે। પોલીસે ટ્રક માલિક, ચાલક અને ગાંજો મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે। આંધ્રપ્રદેશની ટ્રકમાં ચોરખાનું બનાવીને થતી હતી ગાંજાની હેરફેર। યાત્રાધામ ડાકોરમાં રખડતા ઢોરનો ત્રાસ। ઢોરની અડફેટે 15 જેટલા લોકોને ઇજા થઈ છે। 2 ગંભીર ઇજાગ્રસ્તો સારવાર હેઠળ છે। કૈલાશ રાઇસમિલ વિસ્તારની ગંગાનગર સોસાયટીમાં ગાયે આતંક મચાવ્યો। ગાયની અડફેટે અંદાજે 15 જેટલા લોકોને ઇજા પહોંચી છે। 2 ગંભીર ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે। ઘટનાને પગલે ડાકોર નગરપાલિકા તંત્ર એલર્ટ બની ગયું છે। તંત્રની જહેમતથી ગાય પકડતા સ્થાનિકોમાં હાશકારો થયો છે। રાજકોટમાં પાણીની સમસ્યા થવાના એંધાણ છે। આજી એકમાં માત્ર 1 સપ્તાહ ચાલે તેટલો જ પાણીનો જથ્થો છે। આજી એકની સપાટી 18.93 ફૂટ પર પહોંચી છે। ન્યારી એકની સપાટી 21.98 ફૂટ પર પહોંચી છે। ભાદર એકની સપાટી 31.70 ફૂટ પર પહોંચી છે। મનપા કમિશનરે 6 ઓક્ટોબરે પત્ર લખી સૌની યોજના અંતર્ગત પાણી આપવા કરી હતી માંગ, જેને લઈને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકોરનું નિવેદન। આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું। દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી સાથે।